હલો અરે ભાઈ જગમાલ, અરે ભાઈ જીવાનું ચોરી કરીને આવજો. અરે ભાઈ આ તો સોનેરી લોકો છે, આને વેચવીને તો આપણે બહુ મોટા માણસ થઈ જઈએ. ચાલો હાલ અરે કેમ ભાઈ જીવન? આપણે આ ગામના મુખી અને મોભાદાર માણસ કહેવાય. હા ભાઈ, આ ગામની પ્રજાની સંભાળ રાખવી આપણી ફરજ છે. તો આપણે ઘોડા હાંકતા કરે, આપણે આપણા ગામની સીમમાં આટો મારવા જવું છે. હાલ બહુ સારું ભાઈ, ચાલ. અરે ભાઈ મને તરસ લાગી. અરે ઘર જાતું જતું નથી, ઘરે જઈને પાણી પી. અરે ભાઈ આ બોટ તડકો જો ઘરે નહીં પોગાય, પાણી તો પીવું પડશે. ભલે સામે પાથરની પાણીયાની પાણી ભરી ગઈ છે. તું અહીંયા પાણી પીને પાછો આય, હું આપણા ઘોડાને સાચું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો? અરે એ મને ના ઓળખ્યો? હું ખારી ખાવાનો જગમાલ, આ ગામનો મુખી અને મોભાદાર માણસ, પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. અરે ગોમત, મને પાણી તમારે અમારા હાથનું પાણી ન પીવાય. તમે જ્યાં મોભદર માણસ, અમે તો નિસુવરણ કહેવાય. અરે શું કીધું? પાણી તો શું, પણ પેલી જ નજરે પાડતા. અહીંયા એક નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા મારે ખાવા છે. અરે બહુ સારું, હું તમને પાણી પીવડાવું. હરખે આવ્યા મારા દિલ રાતમથી લાગિયા થઈ પ્રેમની જંગમાં જીત રે. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત. મોજડીને માથે કસુંબર પાઘરે, ગોરી માથે કસુંબર પાઘરે. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત.
નેત ઓઢીને આવ્યા ખોલ્યા મેદલના દ્વાર રે ગોરી ખોલ્યા મેદલના દ્વાર રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભાગો તમારી ભૂમકા લાજે જગમાં હાસી થાય રે ગોરી જગમાં હાસી થાય રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે બોલી હાલો ને કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે બોલી હાલો ને કરીએ પ્રીત હાલ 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 અરે જગમાલ પાણી નથી પીધું હોય તો ચાલ ઘેરા જવામાં મોડું થાય છે હાલ અરે ભાઈ તું જા હું હમણાં આવું છું મને ગમો તારે નેણું લાગી ગયું અરે જગમાલ ગાંડો થઈ ગયો છે કે શું આ એક દેવી પૂજકની દીકરી છે એની સાથે આપણે નાતી નેડો ન લાગે અરે ભાઈ તું જા હું હમણાં આવું છું વાઘરણ છે જગા વાઘરણ છે હાથણ વેચનારી વાઘરણ છે
હાલો હાલો અરે જગમાલ ઘેરે ચાલ આનો નિર્ણય માં મેળવી લાવશું બહુ સારું ભાઈ ચાલ અરે ભાઈ તે કીધું તો આનો ન્યાય માં મેળવી કરશે હા જગમાલ તું પાવો વગાડ અને હું આ વીણા વગાડું છું પાવાના રામની દેવીમાં મેળવી જરૂર આવશે અરે બેટા જગમાલ, અરે બેટા જીવન, તમે મને યાદ કરી? અરે બાપ આ જગમાલને સમજાવો દેવી પૂજકની દીકરી ગોમત સાથે નેણો બાંધી બેઠો છે અરે બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા. અરે માં ગોમત ને કેવી રીતે ભૂલાય ગોમત આરે તો મારે નેણો લાગી ગયો અરે બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? અરે ના માં ગોમત ને હું નહીં ભૂલું અરે બેટા જગમાલ, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં ગોમત સિવાય તારી હજારો વાત માનવા તૈયાર છે મારી ગોમત નો માનો ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા લાખના મેઘાડંબર છે, તો તેમાંથી એક લાવી અને મને ઓઢાડ. અરે બહુ સારું માં હાલત ધોળકાના રાજમાં જવા કહાટા સવા લાખ નો મેગા ડંબર લાવી તને જરૂર ઓઢાડ અરે સિપાહી, એક કહું તો 21 હાજર છે. અરે સિપાહી, આપણા રાજની અંદર સવા લાખના મેઘા ડમર છે, અનેક રાજ્યોની અંદર એમાં છે, એમાં કોઈ ચોરી ના કરે એનો તમે ખાસ પહેરો રાખો. અરે અમે ખાસ પહેરો રાખશું. હાલ લાય ધોળકાના રાજમાં આવી ગયો ધોળકાના સિપાહી ચોકી કરે છે તો લાય માં મેરડીના નામને મૂઠ નાખું અને ધોળકાનો રાજા તો શું પણ ધોળકાની પ્રજા પણ ધોળાજી નિંજાને આધીન થઈ ગઈ
હાલ આ 1 લાખની છે, 1 સવા લાખની છે. તો લાખની માં મેલડી ના ઓડાડી અને સવા લાખની હોટ છે મારી ગોમાં. અરે માં હું આવી ગઈ. અરે બેટા જગમાલ, મેં તને મેગા ડમર લેવા મોકલ્યો હતો, તો તું લાયો? અરે હા માં હું લાયો. અરે બેટા જગમાલ, આ તો લાખનું છે, સવા લાખના મેગા ડમર તો શું કરીશ? અરે માં લાખનું તમે ઓઢો અને આ સવા લાખનું હોટ છે મારી ગોમાં. અરે બેટા જગમાલ, મેગા ડમર તો મેં તને લેવા મોકલ્યો હતો, એટલે સવા લાખનું મને ઓઢાડ અને લાખનું તારી ગોમત ને ઓઢાડ. અરે માં લાખનું તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મારી ગોમત ઓઢે, તમારા મઢડે આવે તો કેવી રૂડી લાગે? અરે બેટા જગમાલ, રૂડી તો લાગે પણ મારું કયું માન દીકરા. અરે માં ઓઢી હોય તો લાખની ઓઢો, નકર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. હાલો હાલો લ્યા. અરે ગોમત જવું તારા હાથના સવા લાખના મેગા ડમર ચુંદડી લાવે. આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. હો સેથીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા, કસુમલ કાપડામાં ભર્યા મેં આભલા. હો સેથીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા, કસુમલ કાપડામાં ભર્યા મેં આભલા. હે આ ભલા સમકતા ગોરી, આ ભલા સમકતા ગોરી, સોળે સજી સાજ રે. આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. હો રે ચુંદડીમાં આપ તો સમાયો, તારી ચુંદડીમાં મન
સમાયું તારી ચુનારડીમાં મન અટવાયું હે પ્રેમના રંગે રંગી થઈ શિર તાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે ચુંદડી ઓઢીને ચાલો સાહેબાની સંગમાં જો બન્યું છલકે રે આજે અંગે અંગમાં ચુંદડી ઓઢીને ચાલો સાહેબાની સંગમાં જો બન્યું છલકે રે આજે અંગે અંગમાં હે તારા જો બનિયા માથે ઓળ ઘોડ રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાહેબાની ચૂંદડી હું ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાહેબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાહેબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાહેબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે હાલ અરે હજી એક આવી ચુંદડી મને લાવી દે. અરે ગોમાલ તું કહેતો પૂનમનો ચાંદ તો ઉતારી દઉં. તું કહેતો મારો જીવ પણ આપી દઉં. નાના ધીમા આવું ના બોલું. અરે વરાના થાવ. અરે ગોમાલ હું હાલ જ ધોળકાના રાજમાં જાઉં છું. તારા હાટે 100 લાખના મેગા નંબર લાવી તને જરૂર ઓડાડીશ. બહુ સારું. અરે ધોળકાના રાજા શું તો જાગજે ઉમા મેલડી તને સપને આવીને કહું છું કે જગમાલ તારે ત્યાં ચોરી કરવા આવશે તો તું નિંદરમાંથી જાગ અને આ ચોરી થાતી તું રો. અરે સિપાહી એક કવતા એક હાજરથી શહેનશાહ. કોઈ હિન્દુ ને મને સપને આવીને કઈ કઈ સાહેબ આપણા રાજની અંદર જગમાલ ચોરી કરવા આવે છે તો એનો તમે ખાસ પહેરો રાખજો. અરે અમે ખાસ પહેરો રાખશું.
ચકલા બની બાજ હા ભાઈ હા વારે આવો માં મેલડી વારે આવો માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો વારે આવો માં મેલડી વારે આવો અમે બાલુડા ને તું માડી હા અમે બાલુડા ને તું માડી તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો વારે આવો માં મેલડી વારે આવો પ્રેમમાં ભૂલ્યો મની થઈને ભૂલ્યો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો વારે આવો
વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો યાદ કરો સોયંતરથી આવો મારી જેલમાંથી છોડાવો મારી જેલમાંથી છોડાવો હાલ છોડાવો કર જેતાવો સુખેથી ઘેરે જાવો હાલ છોડાવો કર જેતાવો સુખેથી ઘેરે જાવો હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવો હો મેલડી વારે આવો હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હો મેલડી વારે આવો હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો અરે બેટા જગમાલ તે મને યાદ કરી અરે હા માં, આ ધોળકાના રાજાએ મને જેલમાં પૂરી દીધો છે, તો આમાંથી મને છોડાવો. અરે બેટા જગમાલ તને છોડાવું તો ખરા પણ પેલી ગોમત નું શું? ગોમત ને હું હમણાં ઘરે જઈને પાટો મારી ઘરની બહાર કાઢી નાખી. અરે બેટા જગમાલ આજ લગી તે મને બહુ છેતરી પણ તે મને ગોમત ને ભૂલી જવાનું વચન આપ્યું છું એટલે હું તને આ બંધન માંથી મુક્ત કરાવું છું. અને સવારનો દી ઓગે ધોળકાના રાજાના તોપના ગોળાની બદલે ફૂલ નો વરસાવું તો હું તારા બાપની દેવી નહીં. અરે જગમાલ તોપના નાશે તો તને બાંધ્યો છે. સવારનો દિવસ ઉગે પલીથો છાપી એટલી જ વાર તારી છેલ્લી કોઈ ઈચ્છા. અશીભાઈઓ છાપી દો પલીથો. અરે સહી છે. બલિદો તો સાપી દીધો, પણ ગોળા તોપમાંથી ગોળાની બદલે ફૂલનો વરસાદ થયો. અરે નક્કી કોઈ દેવનો પ્રતાપ લાગે છે, તો જગમાલને હાર પહેરીને તેની વિદાય કરો. બહુ સારું. હાલો, માં મેલડીએ મને કીધું છે કે ઘરે જઈને ગોમતને પાટું મારી ઘરની બહાર કાઢી. પણ એ તો કહેવાનું હોય, બાકી ગોમતને થોડી બોલાય. ગોમત તો મારો ભવનો સાથ છે. અરે તમારી આવી હાલત કોને કરી? અરે ગોમત, ધોળકાના રાજમાં હું ચોરી કરવા ગયો હતો. ધોળકાના રાજાએ મને જેલમાં પૂરી દીધો. માં મેલડી મારી વારે આવ્યા અને માં મેલડીએ મને કીધું કે તને આમાંથી છોડાવું તો ખરા. પેલી ગોમતનું શું? અને મેં પણ કહી દીધું ગોમતને હમણાં ઘરે જઈને પાટું મારી ઘરની બહાર કાઢી. અરે તમે મને કાઢી મૂકશો? અરે ગોમત, એ તો કહેવાનું હોય, બાકી તને થોડી બોલાય. અરે બેટા જગમાલ તે મને કહ્યું હતું કે ગોમતને તું ભૂલી જઈશ. મને દીધેલ વચનને તું ભૂલવા તૈયાર થઈ આવશે. અરે માં, ગોમતના મોટા આમ તો જો ગોમતને કેવી રીતે ભૂલે? માને દીધેલ વચનની અમાન્ય ન રાખે તે દીકરાનું જગતમાં કદી ભલું ન થાય. ભલે તું મારી વાતનું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે મારી વાતનું વેણ ઉઠાવતું નથી. તો લાય મારા દીકરાએ જીવનને બોલાવ. અરે બેટા જીવન, અરે મને બોલાવવાનું કારણ? અરે બેટા જીવન
તારી માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. તારે તારા ભાઈ જગમલ કોર રહેવું છે કે મારી કોર? અરે મને હું તારા ભેળો જ હતો અને તારા ભેળો જ રહેવાનો. ભલે બેટા જીવન, તો સાંભળ જગમાલ, આજથી તમારા વંશના 2 વાડા પાડું છું. તારા કર્યા તું ભોગવ. અરે માં, ભલે તું મારા ભેળી ન હોય પણ તું મારા ઠાકર કરતા તો મોટી નથી. મારી ભેળો મારો ઠાકર છે. મારે તો જોઈ ગોમત ગોમત ને ગોમત. હાલો અરે ગોમત, વલભેપુર પાદરમાં વંજારા કોઠું લઈને જાય છે તો મારે તેમને લૂંટવા જવું છે. ભલે માં મેરડી આપણી હારે ના હોય પણ આપણો ઠાકર તો આપણી હારે છે ને. માં મેરડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. હલો એલા હલો આપણે હલો કોઠું લઈને હેલે જઈએ. અરે બેટા જીવન, કામરૂ દેશમાં મુરિયા મસાણી અને જીંજુડી જાબડીનો ગ્રાસ વધી ગયો છે અને જીવ માત્રને હેરાન કરે છે. માટે તેમનો વધ કરવા મારે કામરૂ દેશમાં જવું છે. અરે મને પણ તમારા સાથે ભલે બેટા, અરે બેટા જીવન, તારે ત્યાં ન હોય. અરે બા, તમારા સિવાય દિવસે કોણ માનતું? કમરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કમરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે.
હવે હાલ મારી હાલ તું સંગે રેજે કામરૂ દેશ માન મેલી દેજે હવે હાલ મારી હાલ તું સંગે રેજે કામરૂ દેશ માન મેલી દેજે મેલ વીરા મેલ માર મારો ગડો માર્ગ મેલીને વીરાવે ગડો રે મેલ વીરા મેલ મારો ગડો માર્ગ મેલીને વીરાવે ગડો રે જીવતા માણસના માંસ ખાતો કરતો થઈને મધમાતો જીવતા માણસના માંસ ખાતો કરતો થઈને મધમાતો હે મારી અનેક દાંતો મારા તમે અનેક ભક્તો તારા તમે મારી અનેક દાંતો મારા તમે અનેક ભક્તો તારા તમે હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં એ અલોપ થઈને તારી સાથે રહું નુરિયામાં હાડીને તાળી દઉં અલોપ થઈને તારી સાથે રહું નુરિયામાં હાડીને તાળી દઉં હે ધન્ય ધન્ય મારી મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં હવે ધન્ય ધન્ય મારી મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું અરે મારે આપણે ગામનું દેશમાં તો આવી ગયા તો પેલા મારે મસાણ જોવું છે ભલે બેટા જીવન તારી ઉપર કોઈ સંકટ ન આવે એટલે અદ્રશ્ય રૂપમાં તારી સાથે છું જ્યારે પણ સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે એટલે બહુ સારું હાલ ચા પીવા ગામમાં બેદાને પીડી ચા પી બીજી વાત
હાલ
અરે કેમ વીજળી ઉડકડી અને ભાગીને બોલાય સાથ તને ભજાને પણ બોલાય ભગીને ભૂતિયાવાળની જોગી સોંપી દે ઉડકડીને શમશાનની જોગી સોંપી દે જેવું તું કે મરેલું માસ આ નુરિયા સામે હાજર કરો આ નુરિયાનો હુકમ છે ઓ ભાઈ નુરિયા વસાઈ અરે જવતા માસ ખાઈ જાઓ Journey was done. However, right before the passage, blown with a foggy tear, his face partially. હવે ઉલગડી તારે અને તારા ભાઈઓને ભૂતિયાવટની જોગી કરવાની છે અને ભંગી તારે મસાણની જોગી કરવાની છે કેવું તું કે મરેલું માં નુરિયાની સામે હાજર કરો
મુંબઈથી ગાડી આવી રે હો દરિયાલાલ એ ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયાલાલ એ ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયાલાલ એ ગાડી રે ઊભી રાખો રે બધાને વિનંતી છે બધા એક સરસ મજાની ગાડી બનાવશે કે મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે જે મારી સૂચનાનું પાલન નહીં કરે અને એના પાડોશીના હમ છે મુંબઈથી ગાડી હેડી દે હો દરિયાલાલ મુંબઈથી ગાડી હેડી દે હો દરિયાલાલ એ ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયાલાલ એ ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયાલાલ એ ગાડી તો ચોથી હેડી રે હો દરિયાલાલ આદિવાસી ભાઈ हम भी समुद्र पुरिया रे आदिवासी भाई रे हम आदिवासी भाई ये आदिवासी भाई हम आदिवासी भाई रे आदिवासी भाई हम आदिवासी भाई रे वहाँ वीडियो बनाओ कोई जवाब देने वाला नहीं था ना अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए हम भी समुद्र पुरिया रे आदिवासी भाई रे हम भी समुद्र पुरिया रे आदिवासी भाई ये गम्मत बजाना क्या तो बनती है कोई जवाब देने वाला नहीं था ना अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए આ શમશાન ભૂમિ પર તાજુ અને જીવતું માંસ આવ્યું છે. લાય જને ઉડકીને ખબર આપ. અરે ઉડકી, આ શમશાન ભૂમિ પર જીવતું અને તાજું માંસ આવ્યું છે. તું એને તારી માયાવી શક્તિથી ભોળવી અને ભૂત્યા વળવા છે. અરે જુવાન બચાવો બચાવો.
જોવાટ બચાવો બચાવો. અરે કોણ છે તું? અરે પેલા રાક્ષસો મારા ભાઈને હેરાન કરે છે. ચાલ એની પાસે લઈ જાઉં. માં મેળવીએ મને કહ્યું હતું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. મારા સાચા ભક્તને રંજાડનાર રાક્ષસો હમણાં ને હમણાં તમારો વધ કરી મરવા માટે તૈયાર થઈ જાઓ.
લાય આને તો મારું નાક કાપી નાખ્યું લાય આજે ભાગી અને વાળમાં સમજાઈ જાવ અરે ભાગ તેજુડી ભાગ ભાગી ભાગીને ક્યાં ગયા?
અરે મારી દીકરીને મારનાર તું કોણ? તું કોણ? જોડીને મારનાર ઉમા મેલડી. ઉમા મેલડી. અરે મેલડી લૂરિયો છું, લૂરિયો છું. તારી જીજુડીને નકટી કરીને વાવા મારી એટલે આજથી મારું નામ જગતમાં નકટી વાવની મેળી તરીકે પ્રચલિત થશે. અરે મેલડી, અરે મેલડી લૂરિયો વસાડે છું, લૂરિયો વસાડે છું. તારું લોહી પી જાય, તારું લોહી પી જાય. તારો પણ નજીક છે. મોતે ભેળવા તૈયાર થઈ જા. મેલડી, તૈયાર થઈ જા. મેલડી, આજ તારું લોહી નો પી જાઉં. લૂરિયો વસાડે નહીં, લૂરિયો વસાડે નહીં. તારાથી મારો વાળ વાંકો ન થાય. મારી વીજળીને મારી નાખો એમ? આજે તારું લોહી ન પી જાઉં. લૂરિયો વસાડી નહીં. આવ